अगर ये वीडियो आपको पसंद आए तो लाइक करें और शेयर करना मत भूलिए। सब्सक्राइब करें लक्ष्य टीवी चैनल को और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए। चार प्रहर युद्ध भयो अने अंते ले गयो मझधारे, मझधारे ले गयो अने पानी जरे उंडाण वालू आयु त्यारे मारा नाक कान आ बधु मेंडू डूबवा। पेला हाथी ने जलमा लई गयो तो आ हाथी नु शू? आ हाथी नु एक ज मात्र छे साहेब, माथाना वाळ धोळा थई जाय, आंखे देखातू बंद थवा लागे, काने संभळातू बंद थवा लागे, मोढामां दात रहे नहीं, गोठण थी पग चाले नहीं, केड़ थी वांको वळी गयो, आ एक पछी एक अंग डूबवा लाग्या छे। नाक कान डूबन लगे कृष्ण तो पुकारे, ત્યારે નાક કાન અને આ શરીર હવે મંડે આપણો સાથ છોડવા, અને પથારીમાં પડ્યા હોય ને ત્યારે પડ્યા પડ્યા યાદ કરીએ, હે ભગવાન હવે તમે લઈ લ્યો, હવે હવે મને લઈ લ્યો અહીંયાથી। જીવ ભગવાનને પ્રાર્થના કરે છે, ભગવાન ને યાદ કરજો બાપ। અંગ ડૂબવા લાગે ને ભગવાન ને યાદ કરશો, દુઃખ આવે ને ભગવાન ને યાદ કરીએ આપણે। પણ એક વાત છે, જ્યારે જરૂર પડે, જ્યારે જરૂર પડે અને ભગવાનને બોલાવીએ અથવા તો કોઈ માણસને બોલાવીએ, એમાં આખો ભાવ જગત આખું આખું બદલાઈ જાય છે। જરૂર પડે બોલાવી એટલે આખો ભાવ બદલાઈ જાય એમાં, કારણ કે અંતરમાંથી નાદ નીકળે। અને આપણે કહીએ છીએ ને, કેલા ભલા માણસ આર્તનાદ કરીને શું સાંભળે નહીં, આર્તનાદ કરો। અને અહીંયા આગળ ગજેન્દ્રે ભગવાનને સરોવરની મધ્યમાંથી યાદ કર્યા, હે ગોવિંદ હવે બચાવી લ્યો, હવે મારાથી નહીં જીવાય, મને બચાવી લ્યો, મને મારી નાખશે। ત્યારે અવાજ ગયો, દ્વારિકા મે શબ્દ ગયો શોર ભયો ભારે, દ્વારિકા મે શબ્દ ગયો શોર ભયો ભારે, શંખ ચક્ર ગદા પદ્મ ગરુડ લઈ સિધારે, શંખ ચક્ર ગદા પદ્મ ગરુડ લઈ સિધારે, હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન શરણ અબ તો જીવન હારે, હે ગોવિંદ રાખો શરણ અબ તો જીવન હારે, હે ગોવિંદ રાખો શરણ અબ તો જીવન હારે।
भगवान ने याद कर्या ने एज समय भगवान शंख चक्र गदा पद्म हाथ में लई गरुड़ पर विराजमान थईने भगवान आव्या छे। सिद्धा भगवान सरोवर ना किनारे आवी भगवाने सुदर्शन चक्र ने वेहतु कर्यु अने हाथ मा रहेला सुदर्शन चक्र थी लई अने सौथी प्रथम पेला झुंड नुं मस्तक कापू छे, झुंड ने मार्यो छे, मगर ने मार्यो, मगर मरायो एनु मस्तक छेदायु अटले मगर ना रूप ने छोड़ी अने हुं नाम नो गंधर्व प्रगट थयो छे। देवल ऋषि ना श्राप ने लई अने तेवो मगर बन्या हता। एज समय भगवाने पोतानो वरद हाथ पेला हाथी ने स्पर्श करायो, हाथी ने स्पर्श करावतानी साथे ज हाथी पोताना देह ने छोड़ी अने इंद्रद्युम्न नामनो राजा प्रगट थयो, कारण अगस्त्य मुनिना शाप ने लई अने ते हाथी बन्यो हतो। पण अहींया एक नानो प्रसंग मारे आपने कहेवो छे के हाथीए भगवान ने प्रश्न कर्यो छे, प्रभु प्रार्थना मैं करी, बोलाव्या मैं, मदद करवा आव्या मारी, अने पेलो उद्धार तमे आ मगरनो कर्यो, पेला तमे एने मोक्ष आप्यो। भगवाने बहु सुंदर जवाब आप्यो छे के हे हाथी, हे गज, जीवात्माने हो, दरेक जीवात्माने भगवान उपदेश आपीने कहे छे के हे हाथी, हे गज, हे जीवात्मा सांभळ, मने बोलावे एनो उद्धार करवो ए तो मारु काम छे ज, मारा पग पकड़े, मारु शरण ग्रहण करे, मारो आश्रय करे, एमने तो उद्धार करवो ए तो मारु फरज छे, एमां नवाई नथी। पण मारो एक नियम छे કે જે મારા પગ પકડે એ માણસના પગ આ દુનિયામાં કોઈ પકડે ને તો એનો ઉદ્ધાર મારે પહેલા કરવો, એ પણ મારી એક ફરજ છે। એટલે કહીએ છે દાસાનું દાસ થઈને રહીએ, ભગવાનનો દાસ હોય તો એનો પણ દાસ તમે થઈ જાઓ તો ભગવાનના દાસની મુક્તિ થાય, તેની પહેલા મુક્તિ ભગવાન તમને આપશે, કારણ કે ભગવાનને એના દાસ કરતા એનો દાસ વધારે ગમે છે। એટલા માટે તમે એના દાસ થઈ રહો, કોઈ મહાપુરુષ નહીં, કોઈ સાધુ નહીં, કોઈ સંત નહીં, કોઈ વૈષ્ણવજન નહીં, તમે સેવા કરો। દાસના દાસ થઈને રહીએ, અમે એના દાસના દાસ થઈને રહીએ। સુર કહે શામ સુનો शरण है तिहारे, सुर कहे श्याम सुनो शरण है तिहारे, ए अब की बार पार करो नंद के दुलारे, अब की बार पार करो नंद के दुलारे। हे गोविंद हे गोपाल, આ વખતે પાર કરી દો, આ એક વાર પાર કરી દો, મારો કહેવાનો ભાવાર્થ હતો કે હાથીએ ભગવાનને બોલાવ્યો તો ભગવાન એ જગ્યાએ પણ આવ્યા છે। હાથીએ ભગવાનને બોલાવે તો ત્યાં પણ ભગવાન આવ્યા છે, એટલે મારો કહેવાનો મૂળ ભાવાર્થ છે કે માત્ર માણસ જ ભગવાનને બોલાવે તો ભગવાન આવે છે એવું નથી। આ દુનિયાનો ગમે તે જીવાત્મા ભગવાનને અંતરથી યાદ કરે, અંતરનો નાદ કરે, એટલે ભગવાન આવે, આવે અને આવે એમાં કોઈ હવે સંશય નથી, એમાં હવે કોઈ સંશય નથી। અને એટલા માટે હું હંમેશા કહેતો રહું છું, कृष्ण कहे छे मने कोणे बोलाव्यो, कोणे बोलाव्यो अने क्यारे ना आव्यो।
अगर ये वीडियो आपको पसंद आया हो तो लाइक करें और शेयर करना मत भूलिए। सब्सक्राइब करें लक्ष्य टीवी चैनल को और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए। कृष्ण कहे छे मने कोणे बोलाव्यो, कोणे बोलाव्यो ने क्यारे नाव्यो। कृष्ण कहे छे मने कोणे प्रेम धरी ने मेता नरसिए बोलाव्यो, प्रेम धरी ने मेता जाहि विधि राखे बोलाव्यो, प्रेम धरी ने मेता नरसिए बोलाव्यो, नागरनाथ जमाडवाने आव्यो, कोणे बोलाव्यो ने क्यारे नाव्यो। नागरनाथ ભગવાન કહે છે મને આ દુનિયાનો એક પણ દાખલો બતાવો કે મને બોલાવ્યો હોય, મને કામ સોંપ્યું હોય અને મેં કામ ન કર્યું હોય। જેના પ્રાંતમાં કથા ચાલે છે પ્રાંતની જ વાત કરો ને, મહારાષ્ટ્રની જનાબાઈ કેટલો ભગવાનમાં ભરોસો એને કે છાણા થાપે અને એ છાણા કોઈક ચોરી ગયું અને એમણે મહારાષ્ટ્રના એ મહારાજને એને અરજી કરે છે, એમને વિનંતી કરે છે કે મહારાજ મને મારા છાણા લાવી આપો, મારી ગરીબડીના છાણા કોઈક લઈ ગયું છે। અને એ સમયે મહારાજ કહે છે છાણા તમારા ક્યાં ગોતવા જવા, કારણ કે જનાબાઈ એમ કહ્યું હતું કે મને મારા જ છાણા જોઈએ છે, મારા થાપેલા જે છાણા હતા એ જ મારે જોઈએ છે, બીજા નહીં। મહારાષ્ટ્રના મહારાજ એમ કહે છે કે જનાબાઈ છાણા બધા એક સરખા હોય એમાં તમારા છાણા ક્યાં ગોતવા જવા, અને ત્યારે મહારાષ્ટ્રની જનાબાઈ ભરોસા સાથે કહે છે કે મહારાજ મારા છાણા બધાની જેવા ન હોય, કારણ મારા છાણા તો એ હોય કે જે છાણામાંથી વિઠ્ઠલ વિઠ્ઠલ અવાજ આવે ને, એ છાણા મારા અને જનાબાઈના છાણા પણ બોલ્યા છે વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલ। માજા વિઠ્ઠલ પાંડુ રંગા, માજા વિઠ્ઠલ પાંડુ રંગા, વિઠ્ઠલા ચપાઈ વીટ ઝાલી ભાગ્યવંત, વિઠ્ઠલા ચપાઈ વીટ ઝાલી ભાગ્યવંત, પહાતાચી હોતી દંગ આસ સરમ સંત, પહાતાચી હોતી દંગ આસ સરમ સંત, વિઠ્ઠલા ચપાઈ વીટ ઝાલી ભાગ્યવંત। સબ લોગ તાલીઓ કે સાથ ગાઈએ, આ તો હમજા હે તમને। ધન્ય ચંદ્ર ભાગા ધન્ય ભંડારી,
चपाई बीठ रानी भाग्य मंत्र बीठला चपाई बीठ रानी भाग्य मंत्र हम तो तुमने आप पंक्तियों समझाई छे ने आके ना ઘોડાપુર એક જણાએ મને પ્રશ્ન કર્યો કે હે દાદા, તમે મહારાષ્ટ્રમાં જાઓ છો, કથા હિન્દીમાં કરશો કે મરાઠીમાં? એટલે એને જવાબ દેવા હાટ હું કહું છું, મેં કથા નથી હિન્દીમાં કરી, નથી મરાઠીમાં કરી, મેં કથા ગુજરાતીમાં કરી અને ધૂન અમે મરાઠીમાં ગવડાવી. ગાવ, તમે તમારે પ્રેમથી ગાવ. विठ्ठल विठ्ठल विठ्ठला माझा विठ्ठल पांडुरंगा माझा विठ्ठल विठ्ठल विठ्ठला ક્યાં ભગવાન એમ કહે છે કે મને બોલાવ્યો હોય અને હું આવ્યો ન હોઉં? એક વાત બતાવો મને. મને એમ થયું કે તમને લોકોને એમ થાય ને કે અમારા ભાષામાં આવ્યું કઈક, એમ બધાનું હચવાઈ જાય. ભગવાને ગજેન્દ્રનો ઉદ્ધાર કર્યો એ કથા બતાવી. અહીંયા આપણી દ્રષ્ટિમાં થોડો ભેદ છે. ભગવાને એકને માર્યો અને એકને બચાવ્યો. ભગવાન એમ કહે છે તમારી દ્રષ્ટિમાં ભેદ છે, મારી ક્રિયામાં નહીં. હું તો જેને મારું એનો પણ ઉદ્ધાર થાય છે, જેને બચાવી લો એનો પણ ઉદ્ધાર થાય છે. આખું જગત બ્રહ્મ સમાન છે. જ્ઞાન માન જવું
एकउ नाही देख ब्रह्म समान सब माही। भगवाने जुनुनु मस्तक कायपूर हाथी नो उद्धार कर्यो। ए कथा बतावी अने कहे छे भगवान बधानु हित करे छे एटले तो एने हरि कह्यो छे। भगवानना भगवाननु एक नाम छे हरि। तो हरि शुकामे तो कहे छे के भक्त जनानाम क्लेशम हरति इति हरि। आ दुनियाना तमाम भक्तोना जे दुखोने हरे छे एनु नाम छे हरि। ત્યારબાદ ભગવાન સુખદેવજી મહારાજ સમુદ્ર મંથનની કથા કરે છે। સમુદ્ર મંથનની કથામાં દેવ અને દાનવો બે ભેગા મળ્યા। દેવ અને દાનવ બે ભેગા મળી અને સમુદ્ર મંથન કરવા જાય। મેરુ પર્વતનો રવૈયો બનાવ્યો અને વાસુકી નાગના નેત્ર બનાવ્યા। અને જ્યારે મંથન કરે છે એ મંથનની અંદર એક શરત હતી એમાં શરત એ હતી કે યમનની શરત હતી એ કે આપણે મંથન કરીએ મંથનમાં જે વસ્તુ પદાર્થ નીકળે એને પહેલા વેચી લેવો અને પછી જ બીજું મંથન કરવું। અહીંયા આમ જોવા જઈએ તો સમુદ્ર મંથનની કથા છે પણ આધ્યાત્મિક અર્થમાં જો આને મને તમને કહેવી હોય તો એટલું કહી શકું કે આ જિંદગીમાં મંથન કર્યા વગર કોઈ દિવસ સદવિચારો નહીં મળે। આપણે ઘી જોઈએ છે, માખણ જોઈએ છે, આપણા ઘરની અંદર દૂધ પડ્યું છે પણ દૂધની અંદર મેળવણ નહીં નાખો અને એ મેળવેલા દૂધને જ્યાં સુધી એમાંથી દહીં નહીં થાય અને દહીંને વલોવશો નહીં ત્યાં સુધી એમાંથી તમને માખણ નહીં મળે અને માખણને જ્યાં સુધી તમે ગરમ નહીં કરો ત્યાં સુધી એમાંથી ઘી નહીં મળે। એટલે તમારે ઉનાળાની ક્રિયાઓ કરવી પડશે। અંતરમાં હરી બેઠો છે એમાં સંશય નથી, ભગવાન છે જ, પણ એને બહાર લાવવા માટે તમારે પ્રયત્નો કરવા પડશે। એને બહાર લાવવા માટે તમારે પ્રયત્નો કરવા પડશે, મંથન કરવું પડશે। દૂધમાં માખણ અને ઘી છે જ પણ દેખાતું નથી, નથી દેખાતું તો એનો અર્થ એમ ન કરશો કે છે જ નહીં। નથી દેખાતું એટલે એવો અર્થ ન કરશો કે નથી, એમાં છે પણ તને દેખાતું નથી। એ તો ગમે તે સ્વરૂપે હોય, ગમે જે જગ્યાએ હોય સાહેબ, દેખાતું નથી। નક્કી કર્યું કે મંથનમાં જે કંઈ વસ્તુ નીકળે એ ભગવાન એ આપણે પહેલાં વહેંચી લેવી અને પછી આપણે બીજું મંથન કરવું। અને એટલા માટે થઈ અને મંથન ચાલુ કર્યું। દેવ અને દાનવ બે ભેગા મળી અને સમુદ્ર મથવાને જાય, રત્નો નીકળતા હવ રાજી થયા। રત્નો નીકળ્યા ત્યાં સુધી રાજી થાય, પણ આમાં તો એમ લખ્યું છે કે પેલા જ કોળીએ હળાહળ વિષ આવ્યું, માં ખાવી। દેવતાઓ કહે છે અમે ન લઈએ, દાનવો કહે છે અમે ન લઈએ। દેવ અને દાનવ બેવ ના પાડે છે અમે ન લઈએ, અમે ન લઈએ। તો હવે કરવું શું? જો આ ઝેર નીકળ્યું એ ઝેરનો જ્યાં સુધી આપણે ભાગ નહીં પાડી લઈએ, જ્યાં સુધી એનું વિતરણ નહીં થઈ જાય ત્યાં સુધી બીજું મંથન નહીં થાય, મંથન નહીં થાય તો અમૃત નીકળશે ક્યાંથી?
આપણે મંથન કરીશું, આપણા વિચારો આપણા મનોમંથન કરીશું તો શું નીકળશે? એમાંથી સદવિચારોનું જ્ઞાનરૂપી અમૃત નીકળશે, સદવિચારોનું અમૃત નીકળશે. હળાહળ વિષ નીકળ્યું અને પછી કહે છે કે દેવતાઓએ એ વિષનો પ્યાલો લઈ ભગવાન બ્રહ્મા પાસે ગયા. ભગવાન બ્રહ્માને જેને કહ્યું, બ્રહ્માજી તમે અમને આમાંથી માર્ગ આપો. બ્રહ્માએ ઘસીને ના પાડી કે આમાં મારું કામ નથી, આ કામ મારું નથી. ત્યાંથી ભગવાન વિષ્ણુ પાસે, નારાયણ પાસે ગયા તો નારાયણે પણ સ્પષ્ટ ઘસીને ના પાડી કે આમાં આ કામ મારું નથી. એટલે પછી દેવતાએ કહ્યું, પ્રભુ કોઈ પણ સંજોગે તમે કામ કરો, અમને માર્ગ બતાવો. તો કહે છે શિવજી પાસે જાઓ. દેવતાઓ કહે છે અમે શિવ પાસે ન જઈએ. કદાચ આ વાત ન ગમે એને અને એને ક્રોધ આવી જાય તો એનું ત્રીજું લોચન ખુલી જાય તો અમે તો બળીને મરી જઈએ. અમે ન જઈએ, તમે આગળ ચાલો. ભગવાન બ્રહ્મા અને વિષ્ણુને બેઉને આગળ કર્યા છે. અને જ્યાં કૈલાસમાં બધા ગયા હતા તો ભગવાન શિવ સમાધિ રાખીને બેઠા છે. દેવતાઓ ભગવાનની સ્તુતિ કરે છે. સતસૃષ્ટિ તાંડવ રચયિતા નટરાજ રાજન મૌન સતસૃષ્ટિ સતસૃષ્ટિ તાંડવ રચયિતા નટરાજ રાજ નમો નમ સતસૃષ્ટિ તાંડવ રચયિતા નટરાજ રાજ નમો નમ હે આદ્ય ગુરુ શંકર પિતા ગંભીર નાદ મૃદંગના દબકીયુરે બ્રહ્માંડમાં રાજ રાજ નમો નમ નિતહો તના સત સૃષ્ટિ તાંડવ રચયિતા નટરાજ રાજ નમો ભગવાનને પ્રાર્થના કરી. ભગવાન આંખો ખોલે છે. જે આંખ ખુલી તો દેવતા ઉભા છે બધા વિષ્ણુ પ્યાલો લઈ. ભગવાન શિવે પ્રશ્ન કર્યો કે હે દેવો,
શા માટે આવ્યા છો? ભગવાન વિષ્ણુ કહે છે, પ્રભુ દેવ અને દાનવ ભેગા મળી અને સમુદ્ર મંથન કર્યું અને મંથનમાંથી પેલા કોળીએ હળાહળ વિષ નીકળ્યું છે અને આ વિષ ન દેવતાઓ પી શકે ન દાનવો પી શકે, અમે તમારી પાસે આવ્યા છીએ, તમે કઈ કામમાંથી અમને માર્ગ આપો. ભગવાન શિવે સીધું પૂછ્યું, પેલા એ મને કયો આનો માર્ગ લેવા આવ્યા છો કે ઝેર પાવા આવ્યા છો? પેલા તો એ કયો, આનો તમે રસ્તો શોધવા માટે આવ્યા છો કે તમે મને ઝેર પાવા જ આવ્યા છો? દેવતાઓ કહે છે, પ્રભુ આપ અમને આમાંથી આનું કંઈક નિવારણ આપો. ભગવાન શિવે ઘસીને ના પાડી, હું ન કરી શકું આ. દેવતાઓ વળી પાછા હાથ જોડીને કહે છે, તમે ભક્તો ના ભય તમે ભક્તો ના ભય હરનારા શુભ સૌનું સદા કરનારા, હું તો મંદ ભગવાનને કહે છે, પ્રભુ તમે તો ભક્તોના દુઃખ દૂર કરવા વાળા છો, આપ અમને આમાંથી માર્ગ આપો. ભગવાને દેવતાઓની સ્તુતિને લઈ અને વિષ ધારણ કર્યું. ભગવાન નીલકંઠ બન્યા છે. ભગવાને કંઠમાં વિષને ધારણ કર્યું છે. ભગવાને કંઠમાં વિષને ધારણ કરીને આ દુનિયાને સંદેશો આપ્યો કે જગતમાં ઝેર પીવું નહીં કોઈએ, કારણ કે ઝેર પેટમાં પચે નહીં અને જગતમાં ઝેર પીનારા બધા શંકર નથી હોતા અને ઉપરથી દેખાય છે એવા ગુણો અંદરથી સારા પણ નથી હોતા. સાહેબ આપણને થાય કે ઓહો આ તો બહુ સારો ભાઈ, પણ પછી ખબર પડે કે ઓહો હો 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 આ તો વિષને ધારણ કર્યું. ભગવાન નીલકંઠ બન્યા. આપણા ગામમાં ટીક 20 ની બાટલી પીને આડે પડખે થઈ ગયો હોય એને નીલકંઠ નો કહેવાય, એને નીલકંઠ નો કહેવાય. કોણ જાણે કઈ કંપનીનું નામ હશે ટીક 20. એને નીલકંઠ ન કહેવાય. ભગવાને વિષ ધારણ કર્યું. ફરી પાછા દેવતાઓ સમુદ્ર કિનારે ગયા. સમુદ્ર કિનારે ગયા અને એ સમયે ફરીવાર દેવતાઓએ અને દાનવોએ ભેગા મળી મંથન કર્યું. એ મંથનમાં રત્નો નીકળે તો ભગવાન વિષ્ણુ લઈ જાય, કામધેનુ ગાય નીકળી ઋષિમુનિઓને આપે છે યજ્ઞાદિ કર્મો કરવા માટે, ઐરાવત હાથ નામનો હાથી નીકળ્યો ઇન્દ્ર લઈ જાય છે, અને વળી પાછું મંથન કર્યું તો લક્ષ્મી નીકળ્યા. લક્ષ્મી નીકળ્યા છે. લક્ષ્મી નીકળ્યા તો દેવતાઓ કે અમે લઈ જઈએ, દાનવો કે અમે લઈ જઈએ, લક્ષ્મી જે ઘસીને ના પાડી કે એમ તમે કહો એમ નહીં આવું, મારે જેની હારે વિવાહ કરવા હશે એની હારે વિવાહ કરીશું, તમે કેશો એમ નહીં કરું. લક્ષ્મીજીનો સ્વયંવર થયો છે. લક્ષ્મીજીનો સ્વયંવર થયો એટલે મને આમ એક સ્વયંવરની વાત આવે એટલે મને કહેવું અત્યારે ગમે છે. સ્વયંવરની વાત આવે એટલે મારે તમને એક વાત કરવી છે. ન માન ન સન્માન એની મારે તમને એક વાત કરવી છે.
સ્વયંવર એટલે લગ્નની વાત થઈ, મારે વ્યાસપીઠથી એક આપને ઉપદેશ, એક સંદેશો આપવો છે. આનો ઉપદેશ તો ન કહેવાય, અને હું ઉપદેશ દેવા માટે આવ્યો નથી, અને તમે કોઈ મારો ઉપદેશ લઈને જાઓ એવા હાવ સેલાય નથી. પણ મારે આપને કહેવું છે કે જ્યારે હવે સમય આવ્યો છે આ મોંઘવારીનો, તો મોંઘવારીના કાળમાં તમે થોડુંક જો કે આમ તો મારી પહેલા ઘણા બધા લોકોએ આ વાતને પ્રચાર અને પ્રસાર કર્યો છે કે લગ્નમાં બને તેટલા હવે ખર્ચાઓ ઓછા કરીએ અને સમૂહ લગ્નમાં આપણે જોડાતા થઈએ, જેથી કરીને એક રસોડે બધું થતું થાય. વરઘોડાઓ મોટા મોટા કાઢીએ, આખા રોડમાં વરઘોડો કાઢીએ ને પછી એક રોડ આખો આપણે બંધ કરાવી દઈએ, ફટાકડા ફોડીએ, ફટાકડા રોડ પર ફોડીએ ને પછી એમાંથી આપણે નીકળેલા કાગળિયાઓ આપણે ન વીણીએ. એક બાજુ સ્વચ્છતા માટે સરકાર આટલા બધા પ્રયત્નો કરે અને એક બાજુ આપણે રોડની ઉપર આપણે આટલા મોટા ફટાકડાઓનો ધુમાડો કરીએ, આટલા મોટા ધુમાડો એ ફટાકડાના કાગળિયાઓ વેરીએ અને આપણે વળી પાછી સ્વચ્છતાનો આપણે ફેલાવો કરતા હોઈએ. સ્વચ્છતાનો ફેલાવો કરતા હોઈએ છીએ. આજે મને અહીંથી એક પત્રિકા મળી પ્રકાશા ગામની જ હતી, ફેબ્રુઆરી મહિનામાં કદાચ મારા ખ્યાલથી સમૂહ લગ્ન છે અહીંયા, અને આવું ઘણી વખત આવું આયોજન થઈ પણ ગયું છે અહીંયા. તો મારી આપને સૌને પ્રાર્થના છે કે જ્યારે પાટીદાર સમાજ એક થઈ અને આ સમૂહ લગ્નનું આયોજન કરતું હોય તો ઘરે મોટા મોટા ખર્ચા કરવા એના કરતાં એક હારે આમાં બધા જોડાઈ જઈએ અને એકસાથે મોટો પ્રસંગ બને, એટલે સૌ લોકો આવા સમૂહ લગ્નમાં જોડાતા થાવ અને આ આ પ્રથાને આગળ ને આગળ દિવસે દિવસે વધતી જાય એવી મારી આપ સૌને પ્રાર્થના છે. સરસ સરસ મજાના સમૂહ લગ્નો થાય છે, અને હવે જો કે આમ તો પરિવાર ખૂબ સમજે છે બધીએથી, હવે હમણાં અમારે સુરતમાં હરિકૃષ્ણ ગ્રુપ સૌજીભાઈ ધોળકિયા એમણે પણ હમણાં 2 ડિસેમ્બરે ખૂબ ભવ્ય રીતે એમણે સમૂહ લગ્નનું આયોજન કર્યું, એ સમૂહ લગ્નમાં અનેક દીકરીઓના કન્યાદાન કર્યા છે. આવા તો ઘણી સંસ્થાઓ આવું કામ કરે છે અને સમૂહ લગ્નમાં જોડાઈ જાય તો વાંધો શું છે, ખાલી ફેર તો એટલો જ પડે છે ને કે એમાં વરઘોડો કાઢવા ના પાડે છે, બીજી ક્યાં કઈ ના પાડે છે. એક ના ઈ પાડે છે કે તમારે ઘેરે જમણવાર કરવું ન હોય તો જ અમારામાં જોડાજો, તો એ તો આપણા હારા માટે જેને વિચાર્યું કે ભાઈ તમારે ખર્ચો ન કરવો હોય તો અમારામાં આવજો, એમાં ક્યાં કોઈ ખોટો વિચાર છે. એક રસોડે પતતો કેટલો, કદાચ હું તો એમ કહું સમૂહ લગ્નમાં ન જોડાવું હોય અને કદાચ આમ આમ આપણા અંગત અંગતમાં આપણે સગાઈ સંબંધી કરાયા હોય ને, તો જ્યારે લગ્નની વાત આવે ત્યારે 2-3 વેવાઈઓ ભેગા થઈને એકારે રસોડું કરી નાખો ને તોય તમને બહુ મોટો લાભ થશે. જોકે હવે તો સુરતમાં હાલ્યું જ છે કે 2 વેવાઈ સુરતમાં રહેતા હોય એટલે એક જ રસોડું કરી નાખે, અને હું તો કહું છું કે આ વાત મને ગમી છે. ખર્ચા ઓછા થાય છે, સમૂહ લગ્નમાં આપણે જોડાતા થઈએ એવું આ પ્રકાશા ગામના જે આપણો ગુજરાતી સમાજ પરિવાર છે, પટેલ પરિવાર, એ લોકો આપને પ્રાર્થના કરે છે કે આ સમૂહ લગ્નમાં જોડાજો. અહીંયા સ્વયંવર થયો, લક્ષ્મીજીના સ્વયંવરમાં એમણે ભગવાન વિષ્ણુના ગળામાં માળા પહેરાવી અને તેઓ ગયા છે. ભગવાન વિષ્ણુ લક્ષ્મીજીને લઈને નીકળી ગયા, ત્યારબાદ ફરીવાર મંથન થયું અને એ મંથનમાં મદિરા નીકળ્યો, તો એ મદિરા તમામ મદિરા દેવતાઓએ દાનવોને આપી દીધો, દાનવો મદિરા પી મધુરમત બન્યા, ફરીવાર મંથન થયું અને છેલ્લે ભગવાન સ્વયં ધન્વંતરી અમૃતનો કુંભ લઈને પ્રગટ થયા. બોલીએ ધન્વંતરી ભગવાન કી.
भगवान धनवंत प्रकट थया। देवताओना हाथ में आवेलो ए अमृत नो कुंभ दानवो लई अने भागी गया। दानवो लई ने जता रहा। देवताओ भगवान विष्णु पासे आवे छे, प्रार्थना कर प्रभु गजब थयो, अमृत निकल्यो पण दानवो अमारा हाथ माथी लईने जता रह्या छे, बचावो, जो अमृत ने दानवो पी जाशे तो दानवो आपणने खूब हैरान करशे। अने ए माटे भगवान विष्णुए मोहिनी स्वरूप धारण कर्युं अने आ बाजु जे दानवो ए अमृत ने पीवे એમના પહેલા આવી અને દાનવોને ભગવાને મોહિત કર્યા એ મોહિની રૂપમાં, અને એમના હાથમાંથી અમૃતનો કુંભ લાવી અને દેવતાઓને આપ્યો। દેવતાઓ અમૃતને પી અને અમર બન્યા છે। એક વાત યાદ રાખજો, અમૃતને પીનારો માણસ અમર બને છે, અભય નથી બનતો, પણ કથામૃતને પીનારો માણસ અમર બને કે ન બને એની સામે કોઈ લેવા દેવા નથી, પણ અભય જરૂર બને છે। માટે અમૃત કરતાં કથામૃતનું મહાત્મય આ ધરતીમાં બહુ ઊંચું છે, બહુ મહત્વનું છે। જ્યારે પરીક્ષિત મહારાજને કથા સંભળાવવા માટે સુખદેવજી મહારાજ નીકળે છે અને એ સમયે દેવતાઓ અમૃતનો કુંભ લઈ અને સુખદેવજી મહારાજને કહે છે કે લ્યો બાપજી, પરીક્ષિતને શાપ મળ્યો છે મૃત્યુનો, પણ તમે એમને કથામૃત પીવડાવો એને મૃત્યુ નહીં, આ તમે એમને અમૃત પીવડાવી દો એને મૃત્યુ નહીં આવે। સુખદેવજી મહારાજે દેવતાઓને કહ્યું, દેવો તમે અમૃત આપવા તૈયાર થયા છો, એના બદલામાં તમારો કંઈ સ્વાર્થ ખરો? અને ત્યારે દેવતાઓ એમ કહે છે કે તમે જે કથામૃત એમને પાવા જઈ રહ્યા છો એ અમૃતના બદલામાં કથામૃત અમને આપો। તવ કથામૃતમ તપ્ત જીવનમ, તમે જે અમૃત પાવા જઈ રહ્યા છો કથામૃત, એ કથામૃત અમને આપો અને અમે તમને અમૃત આપીએ। આટલું દુર્લભ છે દેવતાઓને આ કથામૃત, આપણે કેટલા ભાગ્યશાળી છીએ કે ભગવાને આપણને આ કથામૃત સુલભ બનાવ્યું કે એક એક વર્ષમાં પાંચ પાંચ વખત કથા સાંભળવાનો લાભ મળે, તો આનાથી વિશેષ ભાગ્યશાળી હોય પણ કોણ કોણ હોય? તમે કથામૃતને પાન કરજો બાપ। દેવતાઓને અમૃત આપ્યું, દાનવોને છેતરા, દેવો અને દાનવોની વચ્ચે યુદ્ધ થાય છે અને એ યુદ્ધની અંદર દેવતાઓ મરાયા છે, દાનવો મરાયા છે, અને ફરીવાર એ દાનવો મરાયા એટલે શુક્રાચાર્ય મહારાજે સંજીવની વિદ્યાનો પ્રયોગ કરી અને દાનવોને ફરીવાર સજીવન કર્યા। દાનવો સજીવન થયા અને દેવતાઓની સાથે યુદ્ધ કરવા માટે ગયા છે। બીજી વખતમાં એ દેવતાઓ સ્થાનભ્રષ્ટ થયા, ઇન્દ્રની પાસેથી એ સ્વર્ગ લઈ લીધું છે અને એ સ્વર્ગનો રાજા બન્યો છે બલિ। બલિએ સ્વર્ગને લઈ લીધું, દેવતાઓ દરદર ભટકે છે। આ બાજુ બલિએ પોતાના ગુરુદેવ એવા શુક્રાચાર્ય મહારાજને પ્રશ્ન કર્યો, બાપજી આ સ્વર્ગનું રાજ્ય મારી પાસે ટકી રહે એના માટે મારે શું કરવું જોઈએ? સ્વર્ગનું રાજ્ય મારી પાસે ટકી રહે તો મારે શું કરવું? શુક્રાચાર્ય મહારાજ કહે છે કે બલિ, સ્વર્ગનું રાજ્ય ટકાવી રાખવું હોય તો એના માટે એકમાત્ર ઉપાય છે કે તું 100 અશ્વમેધ યજ્ઞ કર, અને જો અશ્વમેધ યજ્ઞ કરે તો તું સ્વર્ગનો ઇન્દ્ર બની શકે। ગુરુદેવના આશીર્વાદ લઈ અને યજ્ઞ પ્રારંભ કર્યો, એક યજ્ઞ, બે યજ્ઞ, ત્રણ યજ્ઞ, આમ કરતાં કરતાં 99 અશ્વમેધ યજ્ઞ નર્મદાના કિનારે ભરૂચની અંદર એમણે સમાપ્ત કર્યા। 100મો અશ્વમેધ યજ્ઞ ચાલે, આ બાજુ દેવોની માતા અદિતિ અને કશ્યપ ભગવાનને પ્રાર્થના કરે છે, પ્રભુ હવે આપ અમારા છોકરાઓને બચાવો, અમારા છોકરાઓને સ્થાન ભ્રષ્ટ થયા છે એને તમે સ્થાન આપો। પોતાના દીકરાના સુખ માટે થઈ અને માતા અદિતિએ ફાગણ મહિનાની અંદર 12 દિવસનું પયોવ્રત કર્યું છે। 12 દિવસના પયોવ્રતની અંદર માત્ર દૂધ પી અને 12 દિવસ ભગવાનની ઉપાસના કરી, ભગવાનની પૂજા કરી છે અને એને લઈ અને ભગવાન પ્રસન્ન થાય। આ બાજુ કશ્યપે ભગવાનનો યજ્ઞ કર્યો અને ભગવાન ચતુર્ભુજ નારાયણ પ્રગટ થયા।
જે યજ્ઞ કરે છે યજ્ઞમાંથી સ્વયં ભગવાન ચતુર્ભુજ યજ્ઞ નારાયણ પ્રગટ થયા. બોલીએ યજ્ઞ નારાયણ ભગવાન. અને એ સમયે કશ્યપે ભગવાનની પ્રાર્થના કરી છે. ભગવાનને કહે છે, વેદવ્યાસ લખે છે અને સુખદેવજી મહારાજ ગાય છે, યજ્ઞેશ યજ્ઞ પુરુષા ચ્યુત તીર્થ પાદ તીર્થ શ્રવ શ્રવણ મંગલ નામ ધેય આપન્ન લોક વ્રજિનો પશમો દયાદ્ય સમનઃ કૃધીશ ભગવન્નસી દીનનાથ. પ્રભુ અમારા દીકરાઓનું તમે કલ્યાણ કરો. એ સમયે ભગવાન કહે છે કે મા, અત્યારે હું બલીને ન કાંઈ કરી શકું કારણ કે મારું યજ્ઞ કરે છે, પણ તમારું કરેલું પયવ્રત નિષ્ફળ નહીં જાય કારણ કે હું બલીને મારી ન શકું પણ બલી પાસે માંગી શકું. બલીને હું ચોક્કસ પ્રમાણે એની પાસે માંગી શકું, માટે તમે ચિંતા ન કરો, તમારું કામ ચોક્કસપણે પૂર્ણ કરીશ, તમારા દીકરાઓને એનું સ્થાન પાછું આપીશ. અને એ જ સમયે ભગવાન ચતુર્ભુજ નારાયણ અંતર ધ્યાન કર્યું અને ભગવાન નાના એવા 7 વર્ષના બાળકના રૂપમાં પ્રગટ થયા. બોલીએ વામન ભગવાન કી. ભગવાન વામન પ્રાગટ્ય થયું છે. દેવતાઓ આવી, કોઈએ મૂંજની મેખલા આપી, કોઈએ દંડ આપ્યો, કોઈએ કમંડળ આપ્યું, કોઈએ મૃગચર્મ આપ્યું, કોઈએ શ્વેત છત્ર આપ્યું છે. આજે આપણે કેટલા ભાગ્યશાળી છે તમે વિચારો તો ખરા. રોજના માટે જગદીશભાઈ જેના પાસે જેના મંદિરમાં દીવો કરીને માગવા જઈ, પ્રભુ મને આપજો, મને આ આપજો, મને આ આપજો, આજ પટેલ પરિવાર અને આ પ્રકાશા ગામના આ ધર્મના મંડપમાં બેઠેલા વ્યક્તિઓ કેટલા ભાગ્યશાળી છો કે રોજના માટે જેની પાસે માગવા જઈ એનો એ જ ત્રણેય ભુવનનો અધિપતિ આજ વામનનો અવતાર લઈને મારીને તમારી પાસે માગવા આવ્યો છે. કંઈક કેટલા ભાગ્યશાળી. બ્રાહ્મણોએ યજ્ઞોપવિતના સંસ્કાર આપ્યા છે. યજ્ઞોપવિતના સંસ્કાર આપ્યા ને ત્યારબાદ કહ્યું, જાઓ ભિક્ષા લઈ આવો. ભિક્ષાવૃત્તિ કરવા માટે ગયા. ભિક્ષા લઈને આવ્યા એટલે ગુરુદેવે કહ્યું કે બાળક બટુક આટલી ભિક્ષા લાવ્યો, થોડી જાજી લઈ આવો. બાપજી કોઈ સારો મને દાનવીર બતાવો, કોઈ દાની બતાવો તો હું ત્યાં જાઉં. તો કહે છે જાઓ ભૃગુ કચ્છમાં જ્યાં બલિ યજ્ઞ કરે છે અને એમની પાસેથી માગી લાવો. અને ભગવાન વામન નીકળ્યા છે. વિષ્ણુ વામન થઈ ચાલિયા રે. હે મારો વાલો વામન બની આવિયા રે. મારો મટાડવા બીજો ઇન્દ્ર મારવાલા, મટાડવા બીજો ઇન્દ્ર મારવાલા. વિષ્ણુ વામન થઈ ચાલિયા રે. હે મારો વાલો વામન બની આવિયા રે. મારો શ્વેત છત શિર પર ધર્યું રે. હે કર્મા કમંડલ સાર મારવાલા,
भय चालिया रे द्वारिकानुनाथ मारो राजा रण छोड़ छे एण मने माया लगाड़ी रे सब लोग गाइए तालियों के साथ माया लगाड़ी रे लगाड़ी रे सुदामानो मित्र मारो द्वारिकानो नाथ छे एणे मने माया लगाड़ी रे मित्र मारो द्वारिकानो नाथ छे
મને માયા લગાડી મારા વાલા મને માયા લગાડી મારા વાલા તમે મને માયા લગાડી મારા વાલા તમે મને માયા લગાડી મારા વાલા એણે મને ગિરધર ગોપાલ છે એણે મને માયા લગાડી રે સબરી નો રામ મારો રાજા રણ છોડ છે એણે મને માયા લગાડી રે નો નાથ મારો રાજા રણ છોડ છે એણે મને માયા લગાડી રે ગાયો નો ગોવાળ મારો રાજા રણ છોડ છે એણે મને માયા લગાડી રે મારો રાજા રણ છોડ છે એણે મને માયલ ગાડી રે તમે મને માયલ ગાડી રે તમે મને માયલ ગાડી રે તમે મને માયા લગાડી રે તમે મને માયા લગાડી રે એણે મને માયા લગાડી રે એણે મને માયા લગાડી રે તમે મને માયા લગાડી રે તમે મને માયા લગાડી રે એણે મને માયા લગાડી રે એણે મને માયા લગાડી રે તમે મને માયા લગાડી રે अगर ये वीडियो आपको पसंद आया हो तो लाइक करें और शेयर करना मत भूलिए सब्सक्राइब करें लक्ष्य टीवी चैनल को हाँ और बेल आइकॉन पर क्लिक करना मत भूलिएगा लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए